पूर्ण शिव जी मैं तुझने नमो मांगू प्रेम परेशान दया करी गुरु मने दीजिए एक हरिरासी अमृत सवार शेषना की को गलपटों की ए बोला शिव जी गया कैलाश खान तपस्या राम की दी जय जय बोले ना मन बराबर तारे एक बार कैलाश ना पर्वत पर बैठेलो भोळोनाथ अने आ भोळानाथ जोड़े माता पार्वती बैठेली अने पार्वती ने भोळोनाथ कैलाश ना पर्वत पर बैठेला बैठेला वातो करवा लाग्या ए बोलिया भगवान ए अखिल ब्रह्मांड नाथ ए कालिया ठाकुर पार्वती के बोला मु तमारा घर में बधाय वस्त्र पहरी चुकी सोना चांदी हीरा मोती कांगा झवेरा बोला जीवन में सौ नारी पहरे ओढ़े सौ नारी शौक करे के भोलानाथ मने मनगमती एक मनसा दे मने मोजड़ी पहराई दे तो मारो दिल नो अरमान पूरो थई जाए भोळो पार्वती केवा लागी भोळो के देवी अहिया मने गोजारे भोंगना फोंपा पड़े बीड़ी बाकस ना पैसा नहीं मळता तने कोथी मोजड़ी पहराऊं त्या तो पार्वती भोलानाथ ने हम विषय की भाई भोला जीवन में सौ नारी पहरे ओढ़े सौ नारी शौक करे भोला तू मने मोजड़ी ना पहरावे तारे आ पार्वती अने भोलानाथ नी बे जणा नी मोजड़ी पहरवा माटे केवी लड़त थती होय ध्यानथी होंभळजो तो लाली लाल जोगी ए लाल रमता लाल जोगी से आव रमता जोगी नो नेड़ो लागो पार्वती तने जूना जोगी नो नेड़ो लागो पार्वती लाल जोगी से ए जूना जोगी नो नेड़ो लागो पार्वती ने रमता जोगी नो नेड़ो लागो पार्वती ने घर में मु तो बता वस्त्र पहरती मन सा मोजड़ी पहरावो महादेवनी तमे पार्वती
મોબડો મહાદેવજી તમારા ઘરને મૂતો બધા વસ્ત્ર પહેરી મને સામો જડી પહેરાવો રે ભોળા શિવજી. ત્યાં તો ભોળો ના માતા પાર્વતીને જવાબ આલે કેવો આલે ભાઈ. મને પડતા દેવી બીડી માં કચના દીદી પૈસા નથી મળતા મને સામો જડી ક્યાંથી પેરા મને સામો જડી ક્યાંથી પેરા. બોલો કે દેવી અહીં મને બીડી બાકસના પૈસા નથી મળતા ગોજા ભોંગના ફોફા પડે તને મોજડી ક્યાંથી પહેરાવું. ભોળાનાથને આટલું બોલતે બોલતે તો પાર્વતી ભોળાનાથથી રિસાઈ ગઈ કે ભોળા તું મને મોજડી ના પહેરાય કે તો એનો મને કોઈ વાંધો નથી ભોળા કે તો હવે તું મને મારા પિયર જવા દે ભોળા. મારા પિયરમાં જઈ મારા પિયરમાં ગાયો ભેંસોના મારા બાપુને ધન ગણાશે ભોળા. આ પિયરમાં જઈને ગાયો ભેંસોના દૂધ વેચીને અમે મોજડી પહેરશું પછી અમે તમારા કૈલાસમાં આવશું ભોળા. ભોળો કે દેવી તમારા પિયર જવા તો હું તમને ના નથી પાડતો પણ તમારા પિયર જાતે વચમે ગામ આવે ગોકુળ ને ગોકુળ ગામના માણસો દેવી ધુતારા છે. આ મોજડી પહેરવાના લોહમાં હેજે કોઈ ધુતારા માણસ જોડે તમે ક્ષેત્રે ના જાતા એટલું રાખજો ભોળો કે. પાર્વતી કે ભોળા અમારી માથે તો તમારા જેવાનો હાથ હોય ગમે તેવો ધુતારો માણસ આવે અમને ના ક્ષેત્રીએ કે તળ જાવ એમ કરીને પાર્વતી રિસાઈને એના પિયર જવા નીકળી ભાઈ. સૌ કોઈ પિયરિયામાં એ જાય મહાદેવજી સૌ કોઈ મૈયરિયામાં એ જાય રે એ મારે પિયર જમાના ઘણા કોણ છે એ મારે મૈયર જમાના ઘણા કોણ છે. ત્યાં તો ભોળોનાથ માતા પાર્વતીને પૂછે કે દેવી કેટલા દિવસમાં ઘરવાર કેટલા દિવસે તમે પાછા આવશો. ભોળો પાર્વતીને પૂછે ત્યારે ભોળોનાથ માતા પાર્વતીને પૂછે ખબર પાર્વતી કેટલા દિવસનો ઘરવાર તમે કેટલા દાડે પાછા આવશો. પાર્વતી ભોળાનાથને કહે છે પીપળીના પાન આગળ પીપળી
એક પાન ગણે અને બીજું પાન કઈ નવું આવે, એક પાન કરે બીજું નવું આવે. ભોળોનાથ પાન ઘણી ઘણી કંટાળ્યા. ઓહો, પાર્વતી તો હજુ પણ આવી નહીં. લાય આ પાર્વતી હવે મોજડીના લોહમાં ગાંડી તો બની છે, પણ હવે આ પાર્વતીનું પારખું કરવું પડશે. ભોળો કે હવે તું ભલે પાર્વતી પીપળીના મુ પાન તો ગણ્યા, પણ હવે તું ભલે તારા પિયરમાં જઈને હંતાઈ ગયો હોય, પણ જો કદાચ હું તારું પારખું ના કરું ને તો મારું નામ ભોળોનાથ નહીં. ત્યાં તો પાર્વતીનું પારખું કરવા માટે ભોળાનાથે હાથ ભરી દાઢી વધારી, માથાની મોટી મોટી જટા વધારી, મરચા જેવડી મૂછો વધારી. ભોળો કે આજ મોર પાર્વતી ચીડે મું. ભોળોનાથે પાર્વતીની શેતરવા માટે મોચીડો બન્યો ભાઈ. ઘણા રંગની મોજડી સીવી, પીળી, લીલી, ઉદી, પણ એક લાલ રંગની મોજડી ઘડી ભાઈ. એનો કોઈ ઘાટ અલગ હતો ભાઈ. એવી લાલ રંગની મોજડી, ખભે જગમગતી મોજડી લઈને પાર્વતીને શેતરવા માટે ભોળોનાથ નીકળ્યો ભાઈ. એ હાથ ભર્યું એને ડાઢું વધાર્યું. એ મરતા જીવડી બોલે સોરે વધારી. એ બીજો મોચીડાનો સમાધિ બાબો મોજડી રે કે ત્યાં પાર્વતી પાણી ભરવાની ગણી. લાલ જોગી લાલ રમતા લાલ જોગી છે, જૂના જોગીનો નીણો લાગ્યો પાર્વતી. બાવો મોજડી રે કે પાર્વતી પાણી ભરવાની ગણી. લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી છે, જૂના જોગીનો નીણો લાગ્યો પાર્વતી. ભોળોનાથ ગોકુળની બજારની માલિપા મોચીડો બની ગલીએ ને શેરીએ ભોળોનાથ મોજડી વેકી રહ્યો છે. ખભે જગમગતી મોજડી લઈને મોચીડો બનીને મોજડી વેકી રહ્યો છે. અને આ પાર્વતી પોતાની સરખી સરખી સાયલીઓ સંગાતે ગોકુળની બજારની માલિપા ફરવાની પાણી ભરવા નીકળી હોય. આ પાણી ભરતા ભરતા પાર્વતીની નજર પેલી મોજડી હામાં જાય. હા હા હા, આવી જ મોજડી મારે પહેરવી હતી, પણ મારો ભોળો ભગવાને મને પહેરાઈ ના ગયો. લાય આ મોચીડાને મુવાને પૂછવા તો દે કે મોચીડા આ મોજડી તારે કેટલા રૂપિયામાં આપવાની છે? પાર્વતી ઓળખી નહીં શકી કે પોતે જ મારો ઘરવાળો છે આ ભોળિયો ભગવાન. હે પાર્વતી મોચીડો સમજીને પેલા ભોળિયા ભગવાનને કેવું પૂછે ખબર છે? મોજડીઓ ના મૂળ રે મોચીડા, એ કરયા મોજડીઓ ના મૂળ રે મોચીડા. એ મારા રે પુરમે સોબે લાલ લાલ મોજડી. એ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી છે, જૂના લાલ જોગી છે, પાર્વતી.
લાગ્યો રે પાર્વતીને પાર્વતી એટલું બોલી કે મોચીડા આ મોજડી મૂલ કર તું માગે એટલા તને રૂપિયા આલું પણ કે હવે મોજડી તું મને આપી દે ત્યાં તો ભોળાને ખબર પડી ગઈ કે હવે જાહે છો મોજડી હાટે ઓય પિયર મોજડી પિયર માં ફેરવા આયા છે ને શાંતિ રાખો કે હવે બોલો કે દેવી આ મોજડી લાખની હોય 1.5 લાખની હોય એની કોઈ કિંમત ના હોય પણ દેવી આ મોજડી કોઈ લાખો કરોડો રૂપિયા લે તો કે મોજડી કોઈને વેચવા માટે મેં સીવી નથી પાર્વતી કે તો બોલો મોચીડાના વેશ મેં પાર્વતીને છેતરવા માટે કેવું કે દેવી આ મોજડી મેં એની માટે સીવી છે કે હું નથી પરણ્યો હું નથી કુંવારો મારા તે ઘર મેં રોટલાની ઘડનારી મારી બૈરી નથી બોલો કે કદાચ કોઈ મારા ઘરની પત્ની બની જાય અને મારું ઘર મોડી લે એને મફત મોજડી આપી દઉં પાર્વતી મોજડીનો ખાડ જોઈને તો ગાંડી ખેલી બની મારી બેટી મોજડી તો છે બહુ રૂપાળી બાવો પૈસા આટે આપતો નથી આવી જ મોજડી મારે પહેરવી હતી લાય લાય કીધા હાટે છો કોઈના ઘરની પત્ની બની જવાના છીએ મારા ભોળિયો ભગવાનને ચો ખબર છે લાય આ બાવાને મુવાને હવા વરસ તો થઈ ગયા છે જીવી જીવી જીવશે કેટલું 2-5 વર્ષ આ મોચીડાને હવા વરસ તો થઈ ગયા છે મુવો જીવી જીવી જીવશે કેટલું 2-5 વર્ષ પણ કે મફત મેં મોજડી તો આવી પહેરવા મળશે મારો શોખ તો પૂરો થશે આવો મનોમન વિચાર કરી પાર્વતી પેલા ભોળિયા ભગવાનને ચીવું કે ખબર છે એ દાદા મોચીડા તારા ઘરની મુનારી એ દાદો હમિયા તારા ઘરની મુનારી એ મને આ મોજડી પેલા પાર્વતી કહે પાર્વતી આટલું બોલી જા જા મોચીડા મો તારા ઘરની નારી મને મોજડી પહેરાઈ દે પાર્વતીને આટલું બોલતે બોલતે તો ભોળિયા ભગવાનને હવા હોનો મગજ में ઝાટકો લાગ્યો કે આ હા હા હે પાર્વતીને પિયરાઈને આટલી બધી બદલાઈ ગઈ મોજડી પહેરવાના લોહમાં લોહમાં આમ તો એમ કહેતી હતી કે અમારી માથે જો તમારા જેવાનો હાથ હોય ને તો કોઈનું ઘર ના મળીએ બોલો નાથ ક્યાં તો ઠીક મોચીડો મું બનીને આવ્યો તો મારી જગ્યાએ કોઈ બીજો મોચીડો હોય તો મારે તો સતા બૈરે ઓઢો ફરવાનો દાડો આવતો ને કે બોલો કે આવી બૈરી મારા ઘર મેં જોઈએ જ નહીં હું ભલો મારો ગિરનારનો પૂર્વજ ભલો એમ કરીને અળવા હાથે મોજડી નાખીને એથી હાલી નીકળ્યો બાવાનો વે લઈને ગિરનારની ગુફામાં પાર્વતી આજ મોજડી હાટે મોચીડાને વળી કાલ હુંપડા વાળો આ હુંપડું ઘડીને લાવે નાદ બારીઓ કોઈનું નામ ના લેવાય ભાઈ આજ તો કે મોજડી હાટે મોચીડાને વળી કાલ નાદ બારીઓ હારું હુંપડું ઘડીને લાવે તો એનું ઘર મોડી લે ભાઈ આવી બૈરી મારા ઘર મેં ના જોઈએ ભાઈ મોજડી હાટે તમે મોચીડાન વર્યા છો એ કાના પીરે હારું ઉડુગડી લાવતે
પાર્વતી મોજડી હાટે મોચીડા બડી જી કાળ ઉપડાવડા ઉપડું ઘણી લાવે આવી બૈરી મારા ઘર મે જોઈએ જ નહીં ભોળો કે હે એમ કરીને ભોળિયો નાથ પાર્વતી થી રિસૈન જૈન ગિરનારની ગુફામાં હંતાઈ ગયો કે હવે 60 વર્ષથી ગોકુળ બાજુ લમણો કરું તો પાર્વતી મને ગોતે ને અને પછી पार्वती ने जेम जेम गाम में खबर पड़ी गाम वाला के पार्वती आ मोजड़ी पहरवा माटे तू तारा भोलिया भगवान ने छोड़ीने के गाम में पियर आई तो के भले आई पण क्या मोजड़ी पहरवाना लोहमा लोमा पियर आई पेला हवा हो वरना मोचीड़ा अंगर लगन कर्या के ते तो मोचीड़ा नु घर मोड़ी तो के मोचीड़ो तारी अंगा संसार माळवा रह्यो के नाही गयो ने बाव बनी गिरनार भेगो पार्वती नी सहेलीओ गामवाळा पार्वती ने मेणा बोलवा मंड्या पार्वती लोकोनी मेणानी मारी बराबर खीजे बળી मारी बेटू मोजड़ी माटे तो मैं मोचीडानु घर मोड्યું છે ને આ લોકોને કોઈને ખબર નથી ને આજ મને મેણું કેમ બોલે છે આવો તો કયો મોચીડો હશે લાઈ લાઈ જોવા તો જવા દે પણ પાર્વતી પોતે સાહેબ સતી હતી પાર્વતી પોતે સતી હતી ને પાર્વતીએ વિધાતાના લેખ ઉપર નજર મારી કે લાઈ જોવા તો દે કે આવો કયો મોચીડો હતો વિધાતા લેખ લખે માં કોઈ મેખ માનનાર ના હોય પાર્વતી વિધાતાના લેખ ઉપર નજર મારીને પાર્વતી મનમાં વિચાર કરવા લાગી કે મારું બેટું આ તો મારો મોચીડો બાવો બનીને મને છેતરી ગયો આ તો કે પોતે મારો ભોળો ભગવાન છે કે મારો બાવો બનીને મારો મોચીડો મને છેતરી ગયો કે એ વખતે મારા પિયર જવા નીકળી હતી મને મેણું બોલ્યો તો કે દેવી પિયર તો જાવ છો પણ ગામ ગોકુળિયો ધુતારા માણસ આ ધુતારો માણસ મારો ભળ્યો ભગવાન મારી ઉપર મારું પારખું કરી ગયો પણ પાર્વતી કે મારે ભોળિયા ભગવાન જોડે જાવું છીએ મુઢે ભોળિયો ભગવાન મારાથી ઝઘડો કરે એટલે બીજે ચોય ના હોય ગિરનારની ગુફામાં જઈને હંત્યો હોય અઘોર તપ લઈને બેઠો હોય ભોળો પણ કેનું હવે અઘોર તપ શ્રી તોડાવું પણ પાર્વતીને એટલી ખબર હતી કે ભોળોનાથ એટલે ગોજા ભોંગ ધતુરાનો પ્યાસી કહેવાય એને ગોજો ભોંગ ધતુરો મળે તો જ ગોડો થાય ન કે કોઈની તાકાત નહીં ભોળાને છેતરવા માટેની પાર્વતી કે ભોળા આજ તું ભલે મને મોચીડો બનીને અહીં છેતરી ગયો હોય ને લોકોની મેણા ખાતી કરી હોય પણ હું પોતે પાર્વતી શું ભોળા તારી હું એ પાર્વતી શું ભોળા તને જો કદાચ છેતરીને ઘરે ના લાવું તો કે મારું નામ પાર્વતી નહીં કે હું તને કદાચ છેતરીને પાછો ઘરે ના લાવું તો મારું નામ પાર્વતી નહીં પાર્વતી એ ભોળાનાથ ને છેતરવા માટે જેમ ભોળોનાથ મોચીડો બન્યો તો ને એમ પાર્વતી ભોળાનાથ ને છેતરવા માટે ભીલા રાણી બની ભીલડી બની ભાઈ ભીલડી બની લાલ ચટાક ટોમેટા જેવી ઓખો કરી માથે ટોપલું લીધું હવા શેર ગોજો હવા શેર ભંગ ધતુરો હંગાર લીધો हाथ में तीर कोमठो माथे टोपलू अणियाणी ओखड़ी भीलड़ी नो वेश लईने गिरनारना जंगल में भोळानाथ ने छेतरवा माटे पार्वती निकली भाई।
કોમટુરે એને હાથ મેરે લીધું ને લીધો બિલડી વાળો વેત પાર્વતી એ માથે બેઠો પલવન હાથ મેરે કોમટું લીધો બિલડી નો વેત પાર્વતી બેઠો બોલો તપસ્યા કરે છે માથે છે ટોપલું અને હાથમાં કોમટું ભીલડીનો વેશ લઈને પાર્વતી ફરતી ફરતી ગિરનારની જંગલની માલિપા જાય થોડો અઘોર તપ લઈને બેઠેલો છે ગિરનારના જંગલમાં દૂરથી જોઈ જાય આ હા હા આવડા મોટા જંગલની અંદર કોઈ નારી જાત આપવાની તાકાત નથી અને આ ભીલડી શા માટે આવી છે પણ ભોળો ઓળખી નહીં શકે કે પોતે મારી પાર્વતી છે ભોળો ઓળખ્યા વગર કહ્યું કે ખબર એ કયું રે ગોમ બેન કયું તારું નામ છે કઈ રે નાથ બેન કઈ તારી રાત તારે ઢીલા રાણીનો પાર્વતી ભોળાને જવાબ બિલડી મારો નોમ છે બાપની બેની બા કયું તારું ગામ છે કયું તારું નામ છે કઈ તારી નાત કઈ તારી જાત કયા કુળના તમે દીકરી અહીંયા શા માટે આવ્યા છો ત્યાં તો ભોળાનાથ ને માતા પાર્વતી કીધું કે ભોળા અમે નાતના ભીલ અમે જાતના ભીલ મારું ભીલડી નામ અમે જંગલમાં ફરનારા જોમફળ બોર વેચવાનો અમારો ધંધો એમ કરીને ભોળાનાથ બરાબર વાતે વાળ્યા ભાઈ બરાબર વાતે વાળી જે પાર્વતી ગોજો ભોંગ ધતુરો હંગાર લઈ ગઈ ગોજા ભોંગ ધતુરાની ચલમો ઘૂંટી ઘૂંટીને ભોળાનાથ ને આલી ભાઈ અઘોર તપની માલિકા ભોળાનાથ ને ગોજા ભોંગ ની ચલમ ઘૂંટી ઘૂંટીને આલી ભોળાનાથ એક ફૂંક ભેગી આખી ચલમ સાફ કરી નાખી ત્યાં તો પાર્વતી બીજી તૈયાર રાખી હતી ભોળાને બીજી આલી ભોળો બીજી ફૂંક ભેગી સાફ કરી નાખી ત્યાં પાર્વતીએ ત્રીજી ભરીને રાખી ભાઈ ભોળે ત્રીજી સાફ કરી નાખી જેમ જેમ ગોજા ભોંગ ની પાર્વતી ચલમો ઘૂંટી ઘૂંટીને આલે ભોળોનાથ પીધા જ કરે પીધા જ કરે પીધા જ કરે ભાઈ પીધામ ને પીધામ હવાશેર ગોજો હવાશેર ભોંગ ધતુરો બધું સાફ કરી નાખ્યું પછી નશામાં ગોડોતુર બની ગયો ભોળિયો ભગવાન મન में વિચાર કરવા લાગ્યો મારું બેટું મારા ઘર में तो गंगा ने पार्वती જેવી પત્ની છે બોલો કે મારા ઘર में गंगा ने पार्वती જેવી પત્ની છે પણ કદાચ આ ત્રીજી આ ભીલડી મારું ઘર મોડે તો મારું કૈલાસ કેવું લાગે બોલો કે આ ભીલા રાણી મારું ઘર મોડે તો કે મારો કૈલાસ કેવું લાગે કે લાય લાય પૂછવા તો દે ભોળોનાથ ભીલડી સમજીને માતા પાર્વતી ને કેવું કે ખબર ભાઈ એ તું તો યાદ નીર રાત દેવી રે રે એ તને બનાવું મારા ઘરની નારી
આટલું બોલ્યા કે દેવી આજની રાત અહીંયા રહી જો, તમને મારા ઘરની પત્ની બનાવવાની છે. ત્યાં તો પાર્વતીને ખબર પડી ગઈ કે હવે ભોળા તું જઈશ તો મોચડો બનીને બહુ આવ્યો હતો ને ગોકુળના બજારમાં, મને લોકોની મેણા ખાતી કરી, શાંતિ રાખ, હવે તારા એહા લેવાના બાકી છે. પાર્વતી કે ભોળા તમારા ઘર में તો ગંગા જેવી દાસી છે, પાર્વતી જેવી પત્ની છે, બબે રાણીઓ છે ભોળા, અને હું તો ભીલની દીકરી કહેવું છું. કાલ ઉઠીને તમારું ઘર મોડું ઘર में ઝઘડા ટંટા થાય એનો જવાબદારી કોણ? બોલો નાથ કે દેવી ઘર में ઝઘડા ટંટા થાય ને તો પાર્વતીને તો મારી કૂટીને એના પિયર વળાઈ દઉં, ગંગાને તો તારી દાસી બનાવી દઉં, પછી શું ઝઘડો થાય? ઓકે એ પાર્વતી ને એના પિયરીએ બોલાવું, એ ગંગાને તારી દાસી બનાવું, એ તને બનાવું મારા ઘરની રે નારી ભીલડી, એ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી છે, એ ચાર જોગીનો નીલો લાગો પાર્વતીને. પાર્વતી ભોળાને કે ભોળા ગંગા ને પાર્વતી તો તમે ભલે પિયર વળાઈ દો, પણ તમારી પત્ની બનતે મને બીક લાગે છે કે જેમ ભલે તમે પાર્વતીને એના પિયર વળાઈ દો, ગંગા દાસી બનાવી દો, એનો મને કોઈ વાંધો નથી, પણ તમારું હું ઘર મોડું ખરી, પણ આ તમારો બાવાનો વેશ જોઈને મને તમારી પત્ની બનતે બીક લાગે છે કે કેમ આ માથાની મોટી મોટી જટા, હાથ હાથ ભરી દાઢી, મરચા મરચા જેવડી મૂછ્યો, હે તમારું ઘર મળતે મને બાવાનો વેશ જોઈને બીક લાગે. દાઢી ઉતરાઈ નાખો, મૂછ્યો ઉતરાઈ નાખો અને માથામાં ટાલ કરાઈ નાખો તો તમારી પત્ની બનવું, ન કે ના બનવું. ભોળો કે મારું બેટું દાઢી મૂછો જટા તો કાલ ઉગી જશે, પણ આવી કન્યા મળશે નહીં. હે અત્યારે ખબર છે ને, હારી કન્યા હોય તો કોઈ લાખ હાલે, કોઈ 1.5 લાખ હાલે, હે પછી ઘરે આવીને ભલે આપણને દાદા વખણતી. હે ઓળો કે મારું બેટું જટા દાઢી તો કાલ ઉગી જશે, પણ આવી કન્યા મળશે નહીં. લાય લાય ઓળો ખોજાની ચોકમાં પોકી ગયો ને ટકા સાફ થવા માંડ્યો. હવે કેવો લાગુ છું? પાર્વતી કે હવે બરાબર લાગો છો. ભોળાને ખબર નહીં કે પોતે મારી પાર્વતી છે. હે પાર્વતી કે ભોળા તમે હવે બરાબર લાગો છો, પણ આ ગળાની માલિપા તમે ભોળેંગર હાફ પહેર્યો છે, ધતુરાની માળાઓ છે, આ હાફ ઉતારી નાખો, માળાઓ કાઢી નાખો, હાફ
જોઈને મને બીક લાગે છે, જોડે આવું ને મને ડંખ મારે, ભોળા હું તો મરી દઉં ને કે હાપ મને કેડે તો હું તો મરી દઉં ને. ભોળાએ નશામ ને નશામ હાપને પૂંછડું પકડીને ઉતારીને શેટો ફેંકી દીધો, માળા બાળો તોડી નાખ્યું. દેવી હવે કેવો લાગુ છું હવે તો કે ભોળા તમે બરાબર લાગો છો. પાર્વતી કે ભોળા આ નશામ ને નશામ તમને ગોજા ભોંગના પાવરમાં હું ઘેર લઈ જાઉં ને તો તમે પાછા અવતારો, પણ જે તમે મને ગોકુળની બજારમાં લોકોની મેણા ખાતી કરીને એમ તારા કૈલાસની બજારની માલિપાતાને મેણા ખાતો કરું, ખબર પડે કે લોકોને કેવી છેતરાય. પાર્વતી કે ભોળા હવે તમે બરાબર લાગો છો, પણ અમારો ભીલ લોકોના રીત રિવાજ એવા આવે કે જેવા આવે કે નર નાચે ને નારીને રીઝવે, આદમી નાચે ને બૈરા રીઝવે. જો તમે મારી હોમે ઉભારી નાચો, જો મને તમારું નાચવાનું સારું લાગશે ને તો તમારું ઘર મોડીશ, ન કે તમારા બોલ જ્યાં મારા વચન જ્યાં. ભોળો કે આટલું બધું કરી નાખ્યું ને હવે નાચવામાં શું છે કે અમર ડમરો હાથમાં લીધા, શીશના ગળે લપટાયા ને ભોળો નાચવાનું કૈલાસના બજારની માલિપા ચાલુ કર્યું. 33 કરોડ દેવતા પતિ પત્નીના ખેલ જોવા ઉભા થઈ ગયા ભાઈ. પાર્વતી ભોળા નાથ નચાડે ભોળા અમર ડમરો હાથમાં લીધો નાચો ભોળો. કરોડ દેવતા પતિ પત્ની ના ખેલ જોજા એ ભોળા પાર્વતી નામ પ્રાણના એ પાર્વતી નામ પ્રાણના ભોળા ભગવાન અકડ બમ વાગે ડમરું નાચે સદાશિવ ભોળા વે ભોળા એ નાચે સદાશિવ ભોળા હરી દીપો તારી ઘટાડા જો ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય પાર્વતી ના પ્યારા ઘટાડા જો ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સો ઘડી ભોળાનાથ ને ગોજા ભોંગનો નશો હતો ને તો ઘડી ભોળાનાથ કૈલાસના બજારમાં કૂચકા ભરી નાચી ગયો નાચીને પછી ભોળોનાથ થાકી ગયો અને થાકીને તાપ થઈ ગયો અને પાર્વતીને ખબર પડી ગઈ કે હવે ભોળોનાથ ભોનમાં આવી ગયા છે. જાહે તો બરાબર નચાડ્યો પાર્વતીએ કૈલાસના બજાર વચ્ચે ભોળાનાથને અને નાચીને થાકી ગયો ભોળોનાથ ભોનમાં આવવાની તૈયારી હતી. પાર્વતી ભીલડીનો વેશ લઈને ભોળાનાથની હોમે ભેલી. પાર્વતી અળવું ફરીને પાછું જે ભીલડીનો વેશ હતો બદલી નાખ્યો અને પાર્વતીનો વેશ લઈ લીધો. ભોળો મનમાં વિચાર કરે કે મારું બેટું
બોલો કે મારું બેટું આ ભીલડીએ મને આટલો બધો નચાડ્યો ને હજુ તો મારી જોડે શું માગે છે? લાઈ જોવા તો જવા દે, હજુ મને જોઈને કેમ મળવું ફરે છે? ભોળોનાથ ઓમ ભમીન ઓમ જોવા જ્યાં ને ત્યાં તો પાર્વતીનું રૂપ જોઈને તો ભોળાનાથને વગન ટેકલે માતા આવી. હે પાર્વતી, તું હતી તું? પાર્વતી કે ભોળા મું હતી મું. પાર્વતી તે તો જબરજસ્ત ભીલડી બનીને આવીને મને નચાડ્યો ને મને ગોંજો પાઈ દીધો ને તે તો આખો મારો બાવાનો વેશ છોડાઈ નાખ્યો. પાર્વતી હે તું કદાચ આ ભીલડી બની ના આવ્યો ને તો તારા ગોકુળ બાજુ 60 વર્ષ સુધી લમણો ના કરતો. પાર્વતી કે ભોળાનાથ, ગોકુળની બજારમાં મોચીડો બનીને મોજડી હાટે તમે મને લલકારી ગયા હતા ને? દેવી હા હા. તો કે મુએ પાર્વતી ભોળા તમે પતાળ મેં પી ગયા તો છોડતી હશું. ભોળો કે દેવી હવે આપણે કરશું શું? બીજી વાત બધી ઘેર થવા દે. પાર્વતી કે જેવા અહીંથી આઈનો ગિરનારની ગુફામાં હંતાઈ ગયા હતા ને એવા હેડો મારા ઘેર પાછા. તેરી ચૂપ ને મેરી ચૂપ બોધી મોટી લાખની વાત કરવા જાઉં તો હવાર મારા બનાસકોટો એવા કાટકોડ ગામના બેતાળવાળા પરિવારમાં આપણી બેજની વાતો કરશે ભાઈ. હે હેડો તેરી ચૂપ ને મેરી ચૂપ હેડો ભાઈ. શંકર પાર્વતી ના ગાયા. भजनी में गाता बनासकोटानी मौज में गाता लोगों ना हैया में माजता. ए पाटण गोमते हलक पूरा वागते गोम पाटण मारो हलक पूरा वागते. बाबाजी चतुर बिना दिकरा के वये भरत ठाकुर नोम ने मारो जय साइड से आ भाई साउंड अरे मारे दिकरी नो अपडेट बने रवि भाई बने अरे मारे रवि भाई मारा फरेज भाई नो अपडेट बने. मारू साई साउंड रे गोम काटकोर मारू साई साउंड रे तुलू ना भजन में गायो बेताड़ा परिवार में भजन में गाता. शंकर पार्वती ना गुण लाल गाया. शंकर पार्वती ना गुण लाल गाया. शंकर पार्वती ना गुण गाया. अरुण पटनी चैनल